કેશોદ રોટરી ક્લબ દ્વારા સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે। ત્યારે કેશોદના આંબાવાડી વિસ્તારમાં રોટરી ક્લબ દ્વારા મહિલાઓને સિલાઈ મશીન વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો। આ કાર્યક્રમમાં રોટરી ક્લબના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા। આજે અમે રોટરી ક્લબ ઓફ કેશોદ દ્વારા 10 બહેનોને લાભાર્થી તરીકે સિલાઈ મશીન સીવવાના સંચાનું વિતરણ કરેલું છે અને આ 10 સીવવાના સંચા જે લાભાર્થી બહેનોને આપેલા છે જેનાથી તે પોતાની સ્વરોજગારીમાં એડિશનલ ઇન્કમ ઊભી કરે અને પોતાની રોજગારી પોતાની રીતના કરે એવા હેતુથી। આમ તો રોટરી ક્લબ ઓફ કેશોદ છેલ્લા 2005-6 થી 2018-19 સુધી ઘણા બધા સામાજિક સેવાના કાર્યક્રમ કરેલા છે, ઘણા બધા પ્રોજેક્ટ કરેલા છે, પણ આ એક પ્રોજેક્ટ જે જરૂરિયાતમંદ બહેનોને અમે સિલાઈ મશીન આપીએ છીએ દર વર્ષે। લાસ્ટ યર અમે 25 અને આ વર્ષના આગલા વર્ષ પહેલાં 16-17માં 25 સીવવાના સંચા આપ્યા હતા અને આ વર્ષે અમે બીજા 10 સીવવાના સંચા 10 લાભાર્થી બહેનોને આપી રહ્યા છીએ। ત્યારે અમે ખૂબ જ હર્ષની લાગણી અનુભવીએ છીએ। તેમજ રોટરી ક્લબ ઓફ કેશોદ દર વર્ષે ખૂબ જ સારા શ્રવણ યાત્રા જેવા પ્રોજેક્ટ કરી અને વૃદ્ધોને દર વર્ષે સિનિયર સિટીઝનોને જાત્રા કરાવે છે। જે લોકો ખરેખર આર્થિક રીતના અસક્ષમ છે એ પ્રોજેક્ટ પણ અમારો ડ્રીમ પ્રોજેક્ટ છે અને આવા બધા કાર્યક્રમમાં મીડિયાનો અમને ખૂબ જ સહકાર મળે છે। એ માટે અમે મીડિયા કર્મીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ।